હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવીશું સાંજની હલકી ફૂલકી ભૂખમાં ખાવાની મજા આવી જાય એવી એકદમ ચટપટી અને ટેસ્ટી ભેળ, જેમાં આજે આપણે એક સિક્રેટ સામગ્રી પણ ઉમેરવાના છે. એનાથી આ ભેળ ખૂબ જ વધારે હેલ્ધી અને ટેસ્ટી બનશે. આજે હું તમને પરફેક્ટ માપ સાથે બિલકુલ સ્ટ્રીટ સ્ટાઇલ ખાટી મીઠી તીખી ચટપટી ભેળ બનાવવાનું શીખવાડીશ, જે બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક મોટો બાઉલ લઈ લઈશું. એની અંદર આપણે 2 કપ જેટલા વઘારેલા સેવ મમરા એડ કરી દઈશું. અહીંયા મેં 250 ml વાળા 2 કપ ભરીને સેવ મમરા લીધા છે. હવે એની અંદર આપણે 1 કપ જેટલા બાફેલા લીલા મગ અને કાળા ચણા એડ કરવાના છે. મેં 3 ટેબલસ્પૂન જેટલા લીલા મગ અને 1 થી 1.5 ટેબલસ્પૂન કાળા ચણા લઈને પાણીમાં 3-4 કલાક પલાળી દીધા હતા. એ પછી બંનેને બાફીને લીધા છે. જો તમારે એને સ્પ્રાઉટ કરીને લેવા હોય તો પણ 1 સીટી લગાવીને બાફીને લઈ શકો છો. એનાથી ભેળ હેલ્ધી બનવાની સાથે ટેસ્ટી પણ બને છે. હવે એમાં 1/3 કપ ખાટું મીઠું મિક્સ ફરસાણ એડ કર્યું છે, જે મેં અહીંયા હલ્દીરામનું લીધું છે. એક નાની સાઇઝનો બટાકો બાફીને એડ કર્યો છે. 3 ટેબલસ્પૂન ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. 3 ટેબલસ્પૂન જેટલા જ આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. 2 ટેબલસ્પૂન જેટલી છીણેલી ગાજર એડ કરીશું, જે ટોટલી ઓપ્શનલ છે. 1 ચમચી લીલા ધાણા ઉમેરીશું. 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં ગ્રીન તીખી ચટણી એડ કરવાની છે. ચટણી જે છે તમારે તમારા સ્વાદ અનુસાર એડ કરવાની છે. 2 ટેબલસ્પૂન જેટલી આપણે એમાં ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. 1/4 કપ એટલે કે 1/2 કપ જેટલી આપણે એમાં બેસન સેવ એડ કરવાની છે, જે ઝીણી સેવ આવે છે મેં એડ કરી છે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ. આપણે આની અંદર જે લીલા મગ અને ચણા એડ કર્યા છે એનાથી આ ભેળ હેલ્ધી પણ બને છે. તો જો તમારા બાળકો કઠોળ ના ખાતા હોય તો તમે થોડા વધારે પણ એડ કરીને આપી શકો છો. પહેલાં ચણાને મેં 2 સીટી લગાવીને બાફી લીધા હતા. પછી એમાં મગ ઉમેરીને 1 સીટી લગાવી દીધી હતી, એટલે બંને સાથે જ બફાઈ ગયા છે. અને ખજૂર આંબલીની ચટણી મને થોડી ઓછી લાગી તો 2 ટેબલસ્પૂન ચટણી મેં ફરીથી એડ કરી છે. તો આ આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી મમરાની ભેળ બનીને તૈયાર છે. તો એને આપણે સર્વ કરી લઈએ. આ ભેળને તમારે ઇન્સ્ટન્ટ બનાવીને ઇન્સ્ટન્ટ જ ખાઈ લેવાની છે, નહીં તો જો તમે એને રહેવા દેશો તો એ એકદમ સોગી થઈ જાય છે. અત્યારે એમ પણ વરસાદની સિઝન ચાલે છે, તો એવામાં જ્યારે પણ તમને કંઈક ચટપટું ખાવાનું મન કરે ત્યારે તમે આ ટેસ્ટી ભેળની રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. નાનાથી લઈને મોટા દરેકને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે. તો હવે આ ભેળને આપણે સર્વ કરી લીધી છે. હવે આપણે ઉપરથી એને ઝીણી સેવથી ગાર્નિશ કરી લઈએ. આ રીતે થોડાક આપણે એના ઉપર ઝીણા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને થોડી આપણે એના પર મસાલા સિંગ એડ કરી દઈએ. તો તમે પણ આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.